नेक्स्ट टॉपिक एक्साइटेशन टेबल्स फॉर फ्लिप फ्लॉप्स। सो व्हाट इज एक्साइटेशन टेबल? सो लॉजिक टेबल शोज द स्टेट ऑफ आउटपुट्स ऑफ अ लॉजिक सर्किट एज अ फंक्शन ऑफ इट्स इनपुट एज द सेम टाइम, राइट? व्हाइल सिंस क्लॉक डिजिटल सिस्टम हैव मेमोरी, सिक्वेंशियल सर्किट हैव मेमोरी, देयर बिहेवियर डिपेंड्स ऑन इनपुट इन द पास्ट एज वेल एज प्रेजेंट वैल्यूज ऑफ इनपुट। सो फ्लिप फ्लॉप कैन नॉट बी डिस्क्राइब बाई सिंपल ट्रूथ टेबल, इंस्टेड वी यूज एक्साइटेशन और ट्रांजिशन टेबल। फ्लिप फ्लॉप हैज मेमोरी यूनिट, फ्लिप फ्लॉप हैज ऑल्सो मेमोरी यूनिट। सो ट्रूथ टेबल इज नॉट इनफ टू डिस्क्राइब फ्लिप फ्लॉप, सो वी आर यूजिंग एक्साइटेशन और ट्रांजिशन टेबल टू डिस्क्राइब फ्लिप फ्लॉप्स। आउटपुट बिफोर एक्साइटेशन टेबल शोज आउटपुट बिफोर द क्लॉक ट्रांजिशन, आउटपुट बिफोर द क्लॉक ट्रांजिशन, राइट? इट इज ऑफन लेबल एज क्यू एन, मीन्स प्रीवियस स्टेट। इनपुट एट द क्लॉक ट्रांजिशन, इनपुट मीन्स इट्स डिपेंड ऑन फ्लिप फ्लॉप, सच एज एस आर जे के डी और टी, ओकेशनली द टाइप टाइप ऑफ क्लॉक ट्रांजिशन। क्लॉक ट्रांजिशन मीन्स पॉजिटिव नेगेटिव एज ट्रिगर लेवल ट्रिगर। द रिजल्टिंग आउटपुट आफ्टर द क्लॉक ट्रांजिशन इट इज ऑफन लेबल एज क्यू एन प्लस वन, दिस इज प्रीवियस स्टेट एंड दिस इज नेक्स्ट स्टेट, एन प्लस वन, दिस इज इफ क्यू एन इज प्रेजेंट देन एन प्लस वन मीन्स नेक्स्ट। इट इज इम्पोर्टेंट टू रिमेंबर दैट क्यू एन एंड क्यू एन प्लस वन डिस्क्राइब द सेम सिग्नल बट डिफरेंट टाइम। बोथ आर सेम सिग्नल बट बोथ सिग्नल्स आर फॉर द डिफरेंट टाइम्स। दिस इज सपोज क्यू एन इज फॉर प्रेजेंट टाइम देन क्यू एन प्लस वन मीन्स फॉर द नेक्स्ट टाइम। द नोटेशन कैन वेरी क्यू ओ एंड क्यू इन स्टेड। यू कैन राइट क्यू ओ और क्यू जीरो, क्यू वन, क्यू टू, क्यू टी प्लस वन, टी स्टैंड फॉर टाइम। सो नोटेशन कैन बी वेरी। एक्साइटेशन टेबल फॉर एस आर फ्लिप फ्लॉप। एक्साइटेशन टेबल फॉर एस आर फ्लिप फ्लॉप, दिस इज सिंपल ट्रूथ टेबल फॉर एस आर फ्लिप फ्लॉप एंड एक्साइटेशन टेबल फॉर एस आर फ्लिप फ्लॉप। जनरली वी आर राइटिंग ट्रूथ टेबल इन प्रीवियस एस आर डी जे एंड टी फ्लिप फ्लॉप। एक्साइटेशन टेबल डिराइव फ्रॉम इट्स ट्रूथ टेबल, બરાબર? ટ્રુથ ટેબલ આપણે અત્યાર સુધી જોયા જે લખેલા હતા, એક્સાઇટેશન ટેબલ જે છે એ ટ્રુથ ટેબલ પરથી જ ડિરાઈવ કરશું. સો એક્સાઇટેશન ટેબલ કન્ટેઇન પ્રેઝન્ટ સ્ટેટ ક્યુ એન, નેક્સ્ટ સ્ટેટ ક્યુ એન પ્લસ વન, સો રિક્વાયર્ડ ઇનપુટ. સો એક્સાઇટેશન ટેબલ એકચ્યુઅલી છે શું? તો કે સપોઝ અત્યારે હું આ સ્ટેટમાં છું, પ્રેઝન્ટ સ્ટેટ, એન્ડ સપોઝ મારું નેક્સ્ટ સ્ટેટ કયું હોવું જોઈએ? સપોઝ પ્રેઝન્ટ સ્ટેટ ઝીરો છે, નેક્સ્ટ સ્ટેટ ઝીરોમાં જ રહેવું છે, તમારે કયા ઇનપુટ આપવા પડે? બરાબર, સપોઝ પ્રેઝન્ટ સ્ટેટ ઝીરો છે, નેક્સ્ટ સ્ટેટ વન છે, તમારે એસઆર ફ્લિપ ફ્લોપ છે તો કયા ઇનપુટ આપવા જોઈએ તમારું નેક્સ્ટ સ્ટેટ ઝીરોમાંથી વન થાય? સપોઝ પ્રેઝન્ટ સ્ટેટ વન છે, નેક્સ્ટ સ્ટેટ મારે ઝીરો કરવું છે, તો એસ ને આર પર કયા ઇનપુટ્સ આપવા જોઈએ કે નેક્સ્ટ સ્ટેટ વનમાંથી ઝીરો થાય? બરાબર, તો એ આપણે જો સમજવું હોય બેટર, આજે આ તો ઇઝી જ છે કે ઝીરો ટુ ઝીરો, ઝીરો ટુ વન, વન ટુ ઝીરો, વન ટુ વન, રાઈટ? ટુ ઇનપુટ સેટ ઓફ ટોટલ ફોર પોસિબિલિટી થવાની. પણ હવે અહીંયા રિક્વાયર્ડ સ્ટેટ રિક્વાયર્ડ ઇનપુટ કયા છે તો એ આઈડેન્ટિફાઈ કરવા કેવી રીતે? તો આપણે ફૂલ એનું ટ્રુથ ટેબલ જોઈએ, એસઆર ફ્લિપફ્લોપનું ફૂલ ટ્રુથ ટેબલ જોઈએ. તો ફર્સ્ટ કેસ કયો હતો? તો કે ક્યુ ઝીરો ક્યુ એન ઝીરો, ને ફર્સ્ટ સ્ટેટ કયો છે? કે પ્રેઝન્ટ સ્ટેટ ઝીરો, નેક્સ્ટ સ્ટેટ ઝીરો. તો આ ફૂલ જે ટ્રુથ ટેબલ છે એમાં આપણે જોઈએ તો કે પ્રેઝન્ટ સ્ટેટ પણ ઝીરો છે,
ને નેક્સ્ટ સ્ટેટ પણ 0 છે તો કે એક ફર્સ્ટ કેસ 1 1 આ એક સેકન્ડ કેસ છે પછી 1 0 0 1 1 1 1 સો આ બે કેસ છે તો આ બે કેસ છે એમાં શું થાય qn 0 qn + 1 0 તો એના ઇનપુટ કયા પોસિબલ છે તો કે s0 r0 s0 r1 તો 0 કોમન છે તો s = 0 લખો કારણ કે 0 બંનેમાં કોમન છે r 0 1 0 1 બંને પ્રેઝન્ટ છે એટલે શું કહેશું આપણે ડોન્ટ કેર તો 0 0 ઓર 0 1 સ્ટેટમાં શું થાય q0 qn + 1 0 qn 0 qn + 1 0 તો જુઓ અહીંયા લખેલું છે 0 ને ડોન્ટ કેર s 0 r ડોન્ટ કેર સેકન્ડ qn 0 qn + 1 1 qn 0 qn + 1 1 તો એક આ સ્ટેટ થઈ ગયું qn 0 qn + 1 1 બીજું કયું સ્ટેટ આવે તો કે આ થઈ ગયું કેમ કે અહીંયા ડોન્ટ કેર છે ડોન્ટ કેર એટલે 0 ને 1 બરાબર પણ આ જે કેસ છે એ કયો કેસ છે ઇનવેલિડ કેસ છે તો એ આપણે કન્સિડર કરતા નથી તો અહીંયા શું આવશે ખાલી જુઓ 1 ને 0 કેમ કે આ સ્ટેટમાં 0 નું 1 ક્યારે થાય એક જ એકમાં જ થાય તો એમાં s1 r 0 સો s1 r 0 નેક્સ્ટ 1 0 આ ઇન્ટરમીડિયેટ સ્ટેટ છે એટલે આને કન્સિડર કરવાના જ નથી આ કન્સિડર કરવાના નથી qn1 qn + 1 0 1 0 અહીંયા થાય છે ઇનપુટ્સ કયા છે s0 r1 સો s0 r1 qn1 qn + 1 1 ફર્સ્ટ કેસ સેકન્ડ કેસ બરાબર તો આમાં જુઓ 0 1 s ડોન્ટ કેર 0 0 r 0 સો qn 1 qn + 1 તે ટાઈમે ઇનપુટ્સ કયા હોવા જોઈએ તો કે s ડોન્ટ કેર r 0 s ડોન્ટ કેર r 0 સો This is excitation table for SR flip-flop. અહીંયા એનું આ જે એક્સપ્લેન કર્યું ઉપર એ જ છે બરાબર 0 ટુ 0 ટ્રાન્ઝિશન 0 ટુ 0 ટ્રાન્ઝિશન મીન્સ 0 ટુ 0 ટ્રાન્ઝિશન ઇફ ધ પ્રેઝન્ટ સ્ટેટ ઓફ ફ્લિપફ્લોપ ઇઝ 0 એન્ડ ઇફ ઇટ હેઝ ટુ રિમેઇન 0 વેન અ ક્લોક પલ્સ ઇઝ એપ્લાઇડ ધ ઇનપુટ કેન બી આઈધર એસ 0 આર 0 રાઈટ This is no change condition, right? S0, R0, no change condition. Ne 0 nu 0 ma rehu joye. So, no change condition. Or, S0, R1. R1, R par 1 aapye shu thai? Reset thai. To second, reset condition. 0 nu 0 ma rehu joye. Right? Previous 0 to next one, 0 rehu joye. To ye second kyare possible che? In reset condition. Thus, S has to be 0. બરાબર એસ બંને કેસમાં જુઓ 0 છે એસ એસ હેઝ ટુ બી 0 બટ આર કેન બી આઈધર 0 ઓર 1 સો એસ આર ઇઝ ઇક્વલ ટુ 0 ડોન્ટ કેર ફોર ધીસ ટ્રાન્ઝિશન 0 ડોન્ટ કેર ફોર ધીસ ટ્રાન્ઝિશન સિમિલરલી યુ કેન રાઇટ ફોર 0 1 ટ્રાન્ઝિશન 1 ટુ 0 ટ્રાન્ઝિશન એન્ડ 1 ટુ 1 ટ્રાન્ઝિશન સેકન્ડ એક્સાઇટેશન ટેબલ ફોર જેકે ફ્લિપફ્લોપ JK flip flop 0 0 0 don't care તમે ફૂલ જે ટ્રુથ ટેબલ છે JK flip flop નું એના પરથી તમે આમાં પણ લખી શકો બરાબર એમાં કોઈ રોંગ નહીં આવશે એક્ઝેક્ટલી આપણે જે રીતે SR flip flop માં જોયું એ જ રીતે અહીંયા આવશે 0 to 0 transition J must be 0 K may be either 0 or 1 0 to 1 transition J must be 1 K may be either 0 or 1. 1 to 0 transition. J may be either 0 or 1.
k must be 1. 1 to 1 transition, j may be either 0 or 1 and k must be 1. Excitation table for JK flip flop. હવે એનું એક અહીંયા એક્સપ્લેનેશન આપેલું છે. સેમ વે ડી ફ્લિપ ફ્લોપ એક્સાઇટેશન ટેબલ. અહીંયા ઇનપુટ એક જ છે, તો આઈધર 0 ઓર 1 જ હોઈ શકે. એનું ટ્રુથ ટેબલ એવું હોય તો લખીએ આપણે, સપોઝ ઇનપુટ ડી ક્યુ એન પ્લસ 1. ડી 0 0 1 1. બે વખત કેમ લખ્યું? તો કે મે કે પ્રીવિયસ સ્ટેટ મે બી 0 ઓર 1. બરાબર, જ્યારે ઇનપુટ ડી 0 છે ત્યારે પ્રીવિયસ સ્ટેટ મે બી 0 પણ હોઈ શકે ઓર 1 પણ હોઈ શકે. ફોર ડી ઇઝ ઇક્વલ ટુ 1, પ્રીવિયસ સ્ટેટ મે બી 0 ઓર 1. બરાબર, તો ડી એટલે ડીલે ફ્લિપ ફ્લોપ. ઇનપુટમાં જે આપીએ એ જ આઉટપુટમાં આવશે. બરાબર, ઇનપુટમાં જે હશે એ જ આઉટપુટમાં આવશે. પ્રીવિયસ સ્ટેટ પર કોઈ ક્યુએન પર કોઈ પણ ડિપેન્ડ નહીં હશે. તો ડી ઇઝ ઇક્વલ ટુ 0 0, પહેલાં બંનેમાં 0 0 આવે. ડી ઇઝ ઇક્વલ ટુ 1, તો આઉટપુટ શું આવે? 1. ડી સ્ટેન્ડ ફોર ડીલે ફ્લિપ ફ્લોપ. જે ઇનપુટમાં આપશું એ જ આઉટપુટમાં આવશે. તો આને શું કર્યું? ક્યુએન પ્લસ 1 ને ડીને લાસ્ટમાં લખી દીધું. તો પહેલું 0 0, તો જુઓ 0. બરાબર, પછી પાછું 0 1, પછી આ સ્ટેટ લખેલું છે. જુઓ ક્યુએન 0 ક્યુએન પ્લસ 1 1, ક્યુએન 0 ક્યુએન પ્લસ 1 1. તો એ વખતે ડી ઇઝ ઇક્વલ ટુ શું હતું? 1 હતું. ક્યુએન 1, ઇન શોર્ટ આનું ટ્રુથ ટેબલ એટલું ઇઝી છે ને કે જે નેક્સ્ટ સ્ટેટ આવશે ને એ જ ડી ઇનપુટ આવશે, કેમ કે આના પર ડિપેન્ડ નહીં કરશે પ્રેઝન્ટ સ્ટેટ ઓર પ્રીવિયસ સ્ટેટ પર. સો એક્સાઇટેશન ટેબલ ફોર ડી ફ્લિપ ફ્લોપ એન્ડ એક્સાઇટેશન ટેબલ ફોર ટી ફ્લિપ ફ્લોપ. આમાં પણ તમે ટ્રુથ ટેબલ પરથી લખી શકો ડાયરેક્ટ. સમજ પડી આટલી? એક્ઝામમાં 2-3 માર્ક્સમાં પૂછી શકાય, 3 માર્ક્સમાં કે 1 માર્કમાં પણ પૂછે કે રાઇટ એક્સાઇટેશન ટેબલ ફોર ટી ફ્લિપ ફ્લોપ ઓર ડી ફ્લિપ ફ્લોપ એસઆર ઓર જે કે ફ્લિપ ફ્લોપ. નેક્સ્ટ ટોપિક સિક્વન્શિયલ લોજિક સર્કિટનો નેક્સ્ટ ટોપિક શિફ્ટ રજિસ્ટર. સો જનરલી ડેટા જે છે એ ટુ ફોર્મમાં હોઈ શકે. ઇટ મે બી ઇન સિરિયલ ફોર્મ ઓર ઇન પેરેલલ ફોર્મ. સો ડેટા મે બી અવેલેબલ ઇન પેરેલલ ફોર્મ ઓર સિરિયલ ફોર્મ. ડેટા મીન્સ સિક્વન્સ ઓફ 0 એન્ડ 1. ઇટ મે બી અવેલેબલ ઇન પેરેલલ ફોર્મ ઓર સિરિયલ ફોર્મ. મલ્ટી બીટ ડેટા ઇઝ સેડ ટુ બી ઇન પેરેલલ ફોર્મ વેન ઓલ ધ બીટ્સ આર અવેલેબલ સાઇમલ્ટેનિયસલી. રાઇટ, વેન ઓલ બીટ્સ આર અવેલેબલ સાઇમલ્ટેનિયસલી ધેન ઇટ ઇઝ નોન એઝ પેરેલલ ફોર્મ. ડેટા ઇઝ સેડ ટુ બી ઇન સિરિયલ ફોર્મ વેન ડેટા બીટ્સ અપિયર સિક્વન્શિયલી, મીન્સ વન બાય વન આફ્ટર અંડર ઇન ટાઈમ એટ અ સિંગલ ટર્મિનલ. ડેટા મે ઓલ્સો બી ટ્રાન્સફર્ડ ઇન પેરેલલ ફોર્મ ઓર ઇન સિરિયલ ફોર્મ. રાઇટ, યુ કેન ટ્રાન્સફર ડેટા ઇન સિરિયલ ફોર્મ ઓર પેરેલલ ફોર્મ. ડેટા ટ્રાન્સમિશન સિરિયલ ઓર પેરેલલ. પેરેલલ ડેટા ટ્રાન્સફર ઇઝ સાઇમલ્ટેનિયસ ટ્રાન્સમિશન ઓફ ઓલ બીટ્સ ઓફ ડેટા ફ્રોમ વન ડિવાઇસ ટુ અનધર ડિવાઇસ. રાઇટ, પેરેલલ ડેટા ટ્રાન્સફર ઇઝ સાઇમલ્ટેનિયસ ટ્રાન્સમિશન ઓફ ઓલ બીટ્સ ઓફ ડેટા ફ્રોમ વન ડિવાઇસ ટુ અનધર. સિરિયલ ડેટા ટ્રાન્સફર ઇઝ ટ્રાન્સમિશન ઓફ વન બીટ ઓફ ડેટા એટ અ ટાઈમ ફ્રોમ વન ડિવાઇસ ટુ અનધર. ઇન સિરિયલ ડેટા ટ્રાન્સફર યુ કેન ટ્રાન્સફર વન બીટ એટ અ ટાઈમ, વાઇલ ઇન પેરેલલ ડેટા ટ્રાન્સફર યુ કેન ટ્રાન્સફર
all parallel data at once. Serial data must be transmitted under the synchronization of clock, since clock provide the means to specify the time at which each new bit is sampled. Parallel data માં કેવું થશે કે એક clock આપો એટલે બધા data એક સાથે transfer થઈ જશે બીજા device માં કે same device માં અલે અલગ location પર. પણ serial માં કેવું થશે કે હું first clock આપું એટલે એક bit transmit થશે, second clock આપું એટલે બીજું bit transmit થાય. બરાબર, તો આ જે છે એ કઈ રીતે ટ્રાન્સમિટ થશે એ ફિનોમિના છે. એઝ અ ફ્લિપ ફ્લોપ કેન સ્ટોર ઓનલી વન બીટ, અ ફ્લિપ ફ્લોપ કેન સ્ટોર ઓનલી વન બીટ ઓફ ડેટા, મે બી આઈધર ઝીરો ઓર વન, ઇટ ઇઝ રિફર્ડ એઝ સિંગલ બીટ રજિસ્ટર. સો વન ફ્લિપ ફ્લોપ ઇઝ રિફર્ડ એઝ સિંગલ બીટ રજિસ્ટર. વેન મોર બીટ્સ ઓફ ડેટા આર ટુ બી સ્ટોર્ડ, અ નંબર ઓફ ફ્લિપ ફ્લોપ્સ યુઝ્ડ. બરાબર, વધારે બીટ્સ જે છે એ આપણે સ્ટોર કરવા હોય તો વધારે ફ્લિપ ફ્લોપ જોઈએ. અ રજિસ્ટર ઇઝ અ સેટ ઓફ ફ્લિપ ફ્લોપ્સ યુઝ ટુ સ્ટોર બાઇનરી ડેટા. ધ સ્ટોરેજ કેપેસિટી ઓફ રજિસ્ટર ઇઝ નંબર ઓફ બીટ્સ ઓફ ડિજિટલ ડેટા ઇટ કેન રિટેઇન. રજિસ્ટર મે આઉટપુટ ડેટા આઈધર ઇન સિરિયલ ફોર્મ ઓર ઇન પેરેલલ ફોર્મ. રાઈટ, યુ કેન સ્ટોર ડેટા, ટ્રાન્સફર ડેટા ઇન સિરિયલ ઓર પેરેલલ ફોર્મ. સો રજિસ્ટર મે આઉટપુટ ડેટા આઈધર ઇન સિરિયલ ફોર્મ ઓર ઇન પેરેલલ ફોર્મ. ફોર સ્ટોરેજ એન્ડ ટ્રાન્સફર ઓફ ડિજિટલ ડેટા રજિસ્ટરનો યુઝ શામાં થાય, શિફ્ટ રજિસ્ટરનો, તો કે ડેટા સ્ટોર કરવા ઓર ડિજિટલ ડેટાને ટ્રાન્સફર કરવા. બેઝિક ડિફરન્સ બિટવીન અ શિફ્ટ રજિસ્ટર એન્ડ કાઉન્ટર ઇઝ દેટ શિફ્ટ રજિસ્ટર હેઝ નો સ્પેસિફિક સિક્વન્સ ઓફ સ્ટેટ, વેર એઝ કાઉન્ટર હેઝ સ્પેસિફિક સિક્વન્સ ઓફ સ્ટેટ. આમાં કોઈ સિક્વન્સનો સ્પેસિફિક સ્ટેટ નહીં હશે, જ્યારે આમાં કાઉન્ટરમાં સ્ટેટ હશે. એ વોટ ઇઝ સ્ટેટ એ આપણે નેક્સ્ટ ટાઈમ જ્યારે કાઉન્ટર જોશું ત્યારે જોશું. શિફ્ટ રજિસ્ટર, બરાબર, તો મલ્ટી બીટ રજિસ્ટર ડેટ મૂવ્સ સ્ટોર્ડ ડેટા બીટ લેફ્ટ ઓર રાઈટ. રાઈટ, શિફ્ટ, શિફ્ટ મીન્સ યુ કેન શિફ્ટ બીટ ઇન ધ લેફ્ટ ડાયરેક્શન ઓર ઇન ધ રાઈટ ડાયરેક્શન. પણ વન પોઝિશન પર ક્લોક સાયકલ, એક ક્લોક તમે આપો એટલે એક પોઝિશન એ શિફ્ટ કરે. શિફ્ટ રજિસ્ટરમાં શું, ફર્સ્ટ ક્લોક આપો તો શું થાય, એક પોઝિશન એ ડેટા શિફ્ટ કરે. ફર્સ્ટ શિફ્ટ લેફ્ટ ઇઝ ટુવર્ડ MSB, બરાબર. શિફ્ટ લેફ્ટ, લેફ્ટ સાઈડ શિફ્ટ કરે, બરાબર. તો સપોઝ અત્યારે આપણી પ્રેઝન્ટ સિક્વન્સ છે Q3, Q2, Q1, Q0. Q3 is MSB, Q0 is LSB, most significant bit, least significant bit. તો શિફ્ટ લેફ્ટ, તો આ આપણી રાઈટ સાઈડ થઈ ગઈ, આ લેફ્ટ સાઈડ થઈ ગઈ, બરાબર. અત્યારે 0111 સિક્વન્સ છે, શિફ્ટ લેફ્ટ એટલે લેફ્ટ સાઈડ શિફ્ટ કરે. ક્યારે શિફ્ટ કરે, તો કે ક્લોક પલ્સ પ્રોવાઈડ કરીએ ત્યારે. તો હવે અહીંયા જે ડેટા ઇન હશે એ ક્યાં, એક ક્લોક પલ્સ આપું, એક ક્લોક પલ્સ આપું તો શું થાય, આ ડેટા અહીંયા જતો રહેશે. એટલે આ 0નું શું થઈ ગયું, 1 થઈ ગયું. તો જો અહીંયા 1 થઈ ગયું, પાછો એક ક્લોક આપું તો શું થાય, આ ડેટા અહીંયા જશે, સોરી એ જ ક્લોક પર આ ડેટા અહીંયા જશે. તો આ 1 અહીંયા શિફ્ટ થઈ ગયો, આ ડેટા અહીંયા જશે તો આ 1 અહીંયા શિફ્ટ થઈ ગયો, બરાબર. ને આ જે LSI ડેટા છે અહીંયા આઈધર 0 હોય ઓર 1 હોય તો એ ક્યાં શિફ્ટ થશે, Q0 પર. તો જો Q0 પર શું લખેલું છે, LSI, શિફ્ટ લેફ્ટ. સેમ વે શિફ્ટ રાઈટ ટુવર્ડ MSP, બરાબર. હવે આ બાજુ શિફ્ટ રાઈટ, તો હવે આ MSP કયો થઈ ગયો, આ LSP થઈ ગયું ને આમાં આ MSP થઈ ગયું. તો આ 1 અહીંયા જશે, આ અહીંયા જશે, આ 0 ક્યાં જશે, અહીંયા જશે. તો Q2 પર 0 છે, જુઓ,
બરાબર બાકીના બંને ડબ 1 છે આવો ને અહીંયા આવ્યો એટલે Q01 Q2 નો વન અહીંયા આવશે સો Q11 Q3 નો 0 અહીંયા આવશે તો આ થઈ ગયું 0 અને અહીંયા જે રાઈટ સાઈડ પર જે પણ ઇનપુટ છે એ ક્યાં આવશે અહીંયા તો Q3RSI શિફ્ટ રાઈટ એટલે રાઈટ સાઈડ શિફ્ટ થયું શિફ્ટ લેફ્ટ લેફ્ટ સાઈડ શિફ્ટ થયું તો શિફ્ટ રજિસ્ટર જે છે એ શિફ્ટ લેફ્ટ ઓર શિફ્ટ રાઈટ આપણે શું કરે ડેટા શિફ્ટ કરી આવે ફ્લિપફ્લોપ એઝ અ સ્ટોરેજ એલિમેન્ટ તો જનરલી ડી ફ્લિપફ્લોપ જે છે એનો યુઝ મોસ્ટલી રજિસ્ટરમાં વધારે થાય બીકોઝ ડી ફ્લિપફ્લોપમાં જે ઇનપુટ આપીએ એ જ એનું આઉટપુટ આવે બરાબર ને ડી સ્ટેન્ડ ફોર ડીલે ઇનપુટ 0 આઉટપુટ 0 ઇનપુટ 1 આઉટપુટ 1 એટલા માટે ડી ફ્લિપફ્લોપનો યુઝ શાનામાં થાય એઝ અ સ્ટોરેજ એલિમેન્ટ શિફ્ટ રજિસ્ટરમાં થશે બેઝિક ડેટા મૂવમેન્ટ ઇન શિફ્ટ રજિસ્ટર બરાબર ડિફરન્ટ ટાઈપની ડેટા મૂવમેન્ટ જે છે એ જોઈએ આમાં એક બ્લોક જે છે એ આપણને ફ્લિપફ્લોપ ઇન્ડિકેટ કરે એક બ્લોક એક ફ્લિપફ્લોપ છે સો બધામાં આપણે જોઈએ ચાર ફ્લિપફ્લોપ્સ છે સિરિયલ ઇન શિફ્ટ રાઈટ સિરિયલ આઉટ બરાબર સિરિયલ ડેટા ઇન થાય શિફ્ટ રાઈટ ઓપરેશન પરફોર્મ થાય અને સિરિયલી ડેટા આઉટ થાય સિરિયલી એટલે 1/1 બરાબર તો જુઓ અહીંયા ડેટા સિરિયલી ઇન થાય 1 બીટ ઇન થાય શિફ્ટ રાઈટ એટલે આ રાઈટ સાઈડ શિફ્ટ થયું અને ડેટા આઉટ પણ સિરિયલી 1/1 થાય સિરિયલ ઇન શિફ્ટ લેફ્ટ સિરિયલ આઉટ સેમ પ્રોસેસ છે ખાલી સિરિયલ આ રાઈટ અડોની જગ્યાએ સિરિયલ શિફ્ટ રાઈટ અડોના જગ્યાએ શિફ્ટ લેફ્ટ છે તો આ શું થશે ડેટા શિફ્ટ લેફ્ટ પેરેલલ ઇન સિરિયલ આઉટ બરાબર હવે ડેટા 1/1 ઇન થાય આમાં શું છે ડેટા પેરેલલ ઇન કરેલા છે એક સાથે બધા ડેટા ઇન છે એક ક્લોક આપી એટલે બધા ડેટા શું થઈ જાય આમાં લોડ થઈ જાય પણ ડેટામાં બધા લોડ કરેલા છે પણ અહીંયા આઉટપુટ ડેટા કેવા છે સિરિયલી આઉટ છે આપણે 1/1 લીધા છે હવે આનું ઉલટું સિરિયલ ઇન પેરેલલ આઉટ તો ડેટા શું થાય 1/1 ઇન થાય પણ એક સાથે બધા ડેટા આપણને અહીંયા મળશે પેરેલલી મીન્સ બધા ડેટા એક સાથે પ્રેઝન્ટ જોવા મળશે ભલે આપણે અહીંયા ચાર ક્લોકમાં ચાર અહીંયા ડેટા આવશે પણ ચારે ચાર ડેટા એક સાથે પ્રેઝન્ટ હશે અહીંયા સપોઝ 0 1 1 0 ચારે ચાર ડેટા ફોર્થ ક્લોક પલ્સના એન્ડમાં અહીંયા પ્રેઝન્ટ હશે પણ બધા એક સાથે ડેટા હશે જ્યારે આમાં શું થાય તો કે ફર્સ્ટ ડેટા આપો 0 તો એ ક્લોક આપીએ તો અહીંયા 0 લો થાય પાછો ડેટા હું 1 આપું તો આ 0 અહીંયા શિફ્ટ થાય ને અહીંયા 1 આવશે પાછો હું 0 આપું તો શું થાય આ 0 અહીંયા મૂવ થાય આ 1 અહીંયા મૂવ થાય ને અહીંયા 0 આવે પાછો હું 1 આપું તો આ 0 અહીંયા મૂવ થાય આ 1 અહીંયા મૂવ થાય આ 0 અહીંયા મૂવ થાય અહીંયા 1 આવશે બરાબર હવે પાછી ક્લોક પલ્સ આપું પણ ડેટા ઇન નથી કરતો સપોઝ તો પાછી ક્લોક પલ્સ આપું તો આ 0 ફર્સ્ટ ડેટા આઉટ થયો આ MSB ફ્લિપફ્લોપમાં ગયો આ અહીંયા આવશે અહીંયા આવશે પાછી ક્લોક પલ્સ આપું તો આ ડેટા રીડ થઈને જતો રહ્યો હવે ડેટા કયો રીડ થાય 1 રીડ થાય તો એટ અ ટાઈમ આપણે એક ડેટા રીડ કરશું અહીંયા કોનામાં સિરિયલી ઇન સિરિયલ ડેટા આઉટમાં પેરેલલમાં શું થશે તો કે અહીંયા સપોઝ 0 1 0 ચાલો એની કરતા એક એક્ઝામ્પલ લઈએ પહેલાં 0 ઇન કરું એક ક્લોક આપું એટલે અહીંયા ફર્સ્ટ ક્લોક પર અહીંયા 0 આપું તો ઓલરેડી અહીંયા 0 આવી ગયો સેકન્ડ ક્લોક પર હું સપોઝ ઇનમાં 1 કરું તો આ 0 ક્યાં જવાનો અહીંયા જવાનો આ 1 અહીંયા આવવાનો તો આના આઉટપુટ પર અહીંયા 0 રીડ થવાનું અને આઉટપુટ પર અહીંયા 1 રીડ થવાનું પાછો સપોઝ હું ડેટા 1 ઇન કરું તો આ એક સ્ટેપ શિફ્ટ થવાનું કેમ કે ડેટા તો સિરિયલી છે આ અહીંયા શિફ્ટ થવાનું આ અહીંયા શિફ્ટ અહીંયા આવવાનું આ 0 અહીંયા રીડ થવાનો આ 1 અહીંયા રીડ થવાનો અહીંયા પાછો 1 આ રીડ થવાનો પાછો 1 આપું ડેટા ઇનમાં તો આ 0 અહીંયા શિફ્ટ થાય આ 1 અહીંયા શિફ્ટ થાય આ 1 અહીંયા શિફ્ટ થાય આ 1 અહીંયા શિફ્ટ થાય તો આ 0 અહીંયા રીડ થવાનો બાકીના બધા તો આમાં જોઈએ તો શું થશે તો કે પેરેલલ ડેટા આઉટમાં એક એક સાથે બધા ડેટા રીડ કરાશે જ્યારે સિરિયલમાં એક 1 જ ડેટા રીડ થશે બરાબર સો ડેટા સિરિયલ ડેટા ઇન પેરેલલ ડેટા આઉટ પેરેલલ ડેટા ઇન પેરેલલ આઉટ
तो अँ सपोज 0 1 1 0 इन है, हूँ जी एक क्लॉक पल्स आपूँ एट शूँ बढ़ा डेटा पेरेलली आउट थी जैसे, तो अँ 0 1 1 0 रीड थी जैसे। बीजू है रोटेट राइट ने रोटेट लेफ्ट, आज है राइट साइड रोटेट थे, मीन्स कंटीन्युअसली जो डेटा है कंटीन्युअसली लूप में ट्रांसमिट किया करते। अँ 1 0 1 0 है, तो एक क्लॉक पल्स आपूँ तो आ 0 अँ थी कोना में आ जाए, अँ आ जाए, आवन अँ जैसे आ 0 अँ जैसे पचो आवन अँ आ। नेक्स्ट क्लॉक आपिए तो आवन अँ थी अँ आ जाए, आ 0 अँ जैसे आवन अँ आ 0। रोटेट राइट रोटेट लेफ्ट, आज रीते राइट साइड रोटेट थी ए रीते आम लेफ्ट साइड रोटेट थे बराबर। तो आज है बेजिक मूवमेंट इन शिफ्ट रजिस्टर, कई रीतनी मूवमेंट हे ये ट्रूथ टेबल साथ पची डिफाइन करेलूज है। टाइप्स ऑफ शिफ्ट रजिस्टर, सीरियल इन सीरियल आउट अपने अँ जो सीरियल डेटा इन सीरियल डेटा आउट बराबर। सो सीरियल इन सीरियल आउट, सीरियल इन पेरेलल आउट, पेरेलल इन सीरियल आउट, पेरेलल इन पेरेलल आउट, बाय डायरेक्शनल शिफ्ट रजिस्टर। बाय डायरेक्शनल मीन्स शिफ्ट लेफ्ट पण थाय ने शिफ्ट राइट पण थशे एक ज शिफ्ट रजिस्टर में। एंड यूनिवर्सल शिफ्ट रजिस्टर, एमां बधुं ज आवी जशे, सीरियल इन पेरेलल आउट, पेरेलल इन सीरियल आउट, पेरेलल इन पेरेलल आउट, यूनिवर्सल मीन्स बढ़ा ज ऑपरेशन, आ बढ़ा ऑपरेशन जे छे एक ज रजिस्टर में परफॉर्म थशे। सो लेट स्टार्ट फर्स्ट शिफ्ट रजिस्टर, 4-bit shift register serial in serial out, serial in serial out shift register 4-bit. 4-bit means here we are performing operation on 4 bits, so we required 4 bits means 4 flip flops. 4 bits chhe to 4 flip flop joise, kyunki one flip flop can hold 1 bit, so for 4 bits we required 4 flip flops બરાબર। 3-bit કીધું હોય તો અહીંયા 3 ફ્લિપફ્લોપ આવશે, 1 2 ને 3, ડી ફ્લિપફ્લોપ 0, ડી ફ્લિપફ્લોપ 1, ડી ફ્લિપફ્લોપ 2, આ ફ્લિપફ્લોપ નથી જોઈતું, જેટલા બીટ કીધા હોય એટલા ફ્લિપફ્લોપ યુઝ કરવાના। સિરિયલ ઇન સિરિયલ આઉટ રાઈટ, હવે અહીંયા જોઈએ તો આપણે આખું ટ્રુથ ટેબલ બનાવેલું છે, એનું ઓપરેશન ટેબલ સિરિયલ ઇન સિરિયલ આઉટ। સપોઝ કન્સિડર Q3 MSB, Q0 LSB, આઉટપુટ કોણ શું છે ફ્લિપફ્લોપનું? ક્યુ, તો આપણે ક્યુ કન્સિડર કરશું, તો Q3 Q2 Q1 Q0 બરાબર, Q3 Q2 Q1 Q0, તો Q3 MSB છે, Q2 Q1 Q0, Q0 LSB, તો અહીંયા સિક્વન્સ Q3 Q2 Q1 Q0 લખેલું છે। ઇનિશિયલી સપોઝ 0000 મીન્સ અહીંયા શું છે, આ બધા 0 છે, સપોઝ સિરિયલ ડેટા ઇન 1, અહીંયા હું 1 કરું, ક્લોક પલ્સ આપું, ક્લોક પલ્સ આપું તો શું થાય, ડી ફ્લિપ ફ્લોપ છે જે ઇનપુટ છે એ એના આઉટપુટમાં પાસ કરે બરાબર, તો આ 1 ક્યાં પાસ થવાનો, અહીંયા પાસ થવાનો, આ 0 ક્યાં પાસ થશે, અહીંયા પાસ થવાનો, આ 0 અહીંયા પાસ થવાનો, આ 0 અહીંયા પાસ થવાનો, આ ચેન્જ થઈને નીકળી જવાનું। તો ફર્સ્ટ ક્લોક પર શું થાય, Q01 બાકીના બધા 0 બરાબર। તો જુઓ ફર્સ્ટ ક્લોક પર Q01 ફર્સ્ટ ક્લોક, સિરિયલ ડેટા ઇન અહીંયા 1 કરેલું છે, બધા એવરી ટાઈમ 1 જ એઝ્યુમ કરેલું છે, તો આ 1 શિફ્ટ થયો, આ 0 0 0 રાઈટ। હવે અત્યારે શું કન્ડિશન છે, 1 0 0 0, સેકન્ડ ક્લોક આપું, સેકન્ડ ક્લોક આપું તો શું થાય, ઇનપુટ અહીંયા હું 1 કરું તો આ 1 ક્યાં પાસ થવાનો, આના આઉટપુટમાં, આ પ્રિવિયસલી 1 હતો એ D1 ના ઇનમાં છે તો અહીંયા આવશે,
આ Q1 નું આઉટપુટ પ્રીવિયસલી 0 હતો એ નેક્સ્ટ લોક પર ક્યાં આવશે? Q2 ના આઉટપુટમાં. આ 0 અહીંયા જાય, આ 0 ચેન્જ થઈને નીકળી જાય. તો હવે Q01, Q11, બાકીના બે 0. તો Q01, Q11, બાકીના બે 0 મીન્સ એક એક ક્લોક પલ્સ આપીએ તો આ બીટ અહીંયા ટ્રાન્સફર થાય, આ અહીંયા થાય, આ અહીંયા થાય. તો અહીંયા જુઓ સિક્વન્સમાં બતાવેલું જ છે, બરાબર. અહીંયા આપણે જે ઇનપુટ આપશું એ નેક્સ્ટ ક્લોક પર ટ્રાન્સફર થશે, બરાબર. તો આ પ્રોસેસને શું કહેશું? સિરિયલ ઇન સિરિયલ આઉટ, સિરિયલ ઇન સિરિયલ આઉટ શિફ્ટ રજિસ્ટર. 1x1 ડેટા ઇન થાય, 1x1 ડેટા આઉટ થાય. આ એનો ટાઈમિંગ ડાયાગ્રામ છે. ઇનિશિયલી શું હતું? બધા 0 0 0. તો જુઓ બધા 0 0 0 0. ફર્સ્ટ ક્લોક આપીએ તો શું થાય? 0 0 0 1. Q01, તો Q01 0 0 0. આ Q01. નેક્સ્ટ ક્લોક આપીએ તો શું થાય? આ નેક્સ્ટ ક્લોક, બરાબર, નેગેટિવ એજ ટ્રિગરિંગ કન્સિડર કરેલું છે. જુઓ નેક્સ્ટ ક્લોક આપીએ તો Q01 હતું એ નેક્સ્ટમાં ટ્રાન્સફર થશે, ઓલરેડી ઇન 1 છે. Q1 પણ 1 0 0 1 1, બરાબર. તો સિમ્પલ ટાઈમિંગ ડાયાગ્રામ છે. સિરિયલ ઇન સિરિયલ આઉટ શિફ્ટ રજિસ્ટર. આમાં શિફ્ટ રાઇટ છે, પેલામાં શું છે? આ શિફ્ટ લેફ્ટ. એટલા માટે અહીંયા લેફ્ટ સાઈડ શિફ્ટ કરેલું છે. શિફ્ટ રાઇટ છે તો ખાલી જુઓ, અહીંયા D3 આર કરી દીધું. પેલામાં D3 અહીંયા હતું, બરાબર ને? D3 ફ્લિપ ફ્લોપ લાસ્ટ હતો, આ MSB ફ્લિપ ફ્લોપ હતો. આમાં શું કરીએ? ચેન્જ કરીને આ MSB કરી દઈએ તો શું થશે? શિફ્ટ રાઇટ ઓપરેશન, બરાબર. સેમ પ્રોસિજર, શિફ્ટ રાઇટ ઓપરેશન પરફોર્મ થશે. અહીંયા જુઓ ક્લોક ડાયરેક્શન બતાવેલી છે, કઈ છે? નેગેટિવ એજ ટ્રિગરિંગ. પોઝિટિવ એજ ટ્રિગરિંગ હોય તો શું હશે એની નોટેશન? પોઝિટિવ એજ ટ્રિગરિંગ. પછી એજ લેવલ ટ્રિગરિંગ, પોઝિટિવ લેવલ ટ્રિગરિંગ. આ થઈ ગયું નેગેટિવ લેવલ ટ્રિગરિંગ. નેગેટિવ એટલે 0 પર ટ્રિગર થશે, પોઝિટિવ એટલે લોજિક 1 પર ટ્રિગર થશે. આ એનો ટાઈમ ડાયાગ્રામ. ઓકે, નેક્સ્ટ ટાઈમ આપણે શું જોશું? સિરિયલ ઇન પેરેલલ આઉટ, પેરેલલ ઇન પેરેલ આઉટ, પેરેલલ ઇન સિરિયલ આઉટ, 4-bit યુનિવર્સલ શિફ્ટ રજિસ્ટર. હવે નેક્સ્ટ લેક્ચરમાં જોશું.